नमस्कार मित्रों, आ वीडियो धोरण 10 અને 12 ના વિદ્યાર્થીઓ માટે ખાસ છે કે જે વિદ્યાર્થીઓ 15 દિવસ પછી બોર્ડ ની એક્ઝામ આપવાના છે એમને શુભેચ્છા માટે છે કે મિત્રો તમને પરીક્ષા ની અંદર ખૂબ જ સારી સફળતા મળે, જ્વલન સફળતા મળે તેવી ખૂબ ખૂબ મારી શુભકામનાઓ તથા બે પાંચ વસ્તુ મારે તમારી સાથે પ્રેક્ટિકલ શેર કરવાની છે. ઉપદેશ કે બોધ આપો એવું કઈ છે નહીં, પણ તમારી સાથે જે एक्जाम्पल से थोड़ा ए शेर करवाना छे. सब प्रथम तो तमे हॉल टिकट स्कूल माथी हमणा आवानी तैयारी में छे, एटले हॉल टिकट आवे एटले तमारी पोतानी इन्फॉर्मेशन जोई अने एमां कई मिस्टेक नथी ए चेक करी अने जो होय तो स्कूल ने जाण करवानी, पण मोटा भागे एवुं होतुं नथी एटले ए चेक करी एनी अंदर पछी साइन करी अने त्रण के चार कॉपी कढावी लेवानी. एक कॉपी छे स्कूल नी अंदर आपवानी छे, एक पेरेन्ट्स साथे राखवानी, एक स्टूडेंट साथे राखवानी छे, अने पेरेन्ट्स साथे जे कॉपी होय એની અંદર એની પાછળ સ્કૂલનો નંબર લખી લેવાનો, અને જો એકાદ બે શિક્ષકોનો નંબર હોય તો એની પણ એ પણ એની પાછળ લખી લેવાનો. આ ખાસ અગત્યનો છે મિત્રો, યાદ રાખજો. ક્યાંય આકસ્મિક સંજોગો હોય તો આપણે દોડાદોડી કરવાને બદલે આપણે ફોન દ્વારા કામ પતી જતું હોય છે. બીજું કે મિત્રો, પરીક્ષા છે એક ઉજવણી છે, એ ફેસ્ટિવલ છે. વી શુડ સેલિબ્રેટ ઇટ, વી શુડ એન્જોય ઇટ. મિત્રો ઉજવણી કરવા, જિંદગીની અંદર ઘણી નાની મોટી પરીક્ષાઓ આવવાની છે, એની આ પ્રવેશ પરીક્ષા છે, યાદ રાખજો. એટલે આપણે ઉત્સવની જેમ ઉજવવાની હોય છે. બીજું કે અત્યારે પરીક્ષાની સમયે વિદ્યાર્થીઓ બને ત્યાં સુધી વેહિકલ ન જ ચલાવવું જોઈએ, બરાબર. એ વસ્તુ ખાસ યાદ રાખવાની, કેમ કે ક્યારેક પરીક્ષાની ઉતાવળમાં ક્યારેક ગાડી સ્લીપ થઈ જતી હોય છે. બીજું કે એક્ઝામ દરમિયાન છે અત્યારે ફાસ્ટફૂડ ખાવાનું છે હમણાં ટાળવું જોઈએ, કે જેથી કરીને આ ગરમીનો થોડોક માહોલ શરૂ થયો છે કે બીમાર ના પડી શકાય. મોબાઈલનો ઉપયોગ બને ત્યાં સુધી બિલકુલ ઓછો કરવો જોઈએ. જો ભણવાને લગતું કઈ માહિતી હોય તો થોડીક વાર માટે ખાલી ઉપયોગ કરવો જોઈએ. બીજું કે અમારે સુરતની અંદર એક વખત એક વિદ્યાર્થી, 12 સાયન્સનો આશાસ્પદ વિદ્યાર્થી છે, એ એક્ઝામના આગળ થોડા દિવસે એમણે બ્લેડથી કંઈ પેન્સિલને શાર્પન કરતો હતો અને આંગળી કપાઈ ગઈને એક્ઝામ આપી શક્યો નહોતો. તો આવી જોખમી વસ્તુઓ છે, ચપ્પુને એ બધી વસ્તુઓ છે, એને ઉપયોગ કરવાનું હમણાં ખાસ ટાળવું જોઈએ. બીજું કે એક્ઝામનો જે ટાઈમ હોય આપણે એ ટાઈમે અત્યારે લખવાનું, પેપર લખવાનું અથવા લખવાનું કામ રાખવાનું. એક વખત એક વિદ્યાર્થી છે અમારે, એ દિવસે છે ઊંઘી જાય ને રાત્રે વાંચતો હતો, તો પરીક્ષા દિવસે આપવાની હોય તો દિવસે એને ઊંઘ આવે, ચક્કર પણ આવી ગયા હતા. તો બને ત્યાં સુધી પરીક્ષા જે ટાઈમે હોય એ ટાઈમે વિદ્યાર્થી લખતા હોવા જોઈએ અથવા તો વાંચતા હોય તો એ વાંધો નથી, બરાબર. બીજું મિત્રો કે પોઝિટિવલી વિચારવાનું છે અને કોન્ફિડન્સ રાખવાનો છે કે આઈ એમ ગુડ એટ ઓલ ધ સબ્જેક્ટ્સ, કે મારા બધા સબ્જેક્ટ સારા છે, મારી ખૂબ સારી તૈયારી છે, એવું પોતાની જાતને ફીલ ગુડ અનુભવવાનું છે, જેથી કરીને તમે ખૂબ સારા માર્ક્સ લાવી શકશો. મિત્રો સ્કૂલનું વાતાવરણ અને પરીક્ષા ખંડનું વાતાવરણ ખૂબ જ પોઝિટિવ હોય છે, શિક્ષકો પણ ખૂબ જ પોઝિટિવ હોય છે, હું તમને કહી દઉં, અને પેપર ચેક કરવા વાળા પણ ખૂબ પોઝિટિવ હોય છે. વિદ્યાર્થી જે છે અમારું પોતાનું બાળક હોય એમ અમે વિચારી અને કામ કરતા હોય છે શિક્ષકો, એટલે તમારે એવી કોઈ પણ ચિંતા કરવાની જરૂર નથી. અને જેટલું વાતાવરણ પોઝિટિવ વાતાવરણમાં રહેવાનું છે અને પોઝિટિવ ખોરાક લેવાનો છે, બને ત્યાં સુધી બહારનો ખોરાક છે, ફાસ્ટફૂડ છે, એ ખાવાનું અત્યારે ટાળવું જોઈએ, અને જેટલા પોઝિટિવ વાતાવરણમાં રહેશો એટલું વધારે સારું છે. પેરેન્ટ્સ અને ફ્રેન્ડ્સ અને ભાઈઓ બહેનો સાથે છે આપણી જે વાતો જે છે એ આપણે શેર કરીએ, જેટલું વધારે શેર કરશો એટલું વધારે તમને હળવા રહેશો. અને ગરમીનો માહોલ છે એટલે લીંબુ જે છે એનો ઉપયોગ થોડોક વધારી શકાય, અને ખાવાનું ઓછું હોય તો બહુ તકલીફ નહીં પડે, પણ લીંબુનો ઉપયોગ જેટલો વધારે થાય એટલો સારો, અથવા જેટલું માફક આવતું હોય એ પ્રમાણે તમે લીંબુનો ઉપયોગ કરજો. ઓકે ફ્રેન્ડ્સ, સો ધેટ્સ ઓલ. હેપી લર્નિંગ, હેપી શેરિંગ. વિડીયો ગમે તો લાઇક કરો અને શેર કરો, અને તમને જો કોઈ પ્રોબ્લેમ હોય તો મને તમે નીચેના નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. મારો નંબર છે 8780361210. ઓકે ફ્રેન્ડ્સ, ધેટ્સ ઓલ. થેન્ક યુ.